વલસાડ જિલ્લાના વાપીનું નામ હવે પીએસએ બેઝ મેડિકલ ઓક્સિજન પ્લાન્ટ માટે દેશભરમાં રોશન કર્યું છે. આ કામ વાપીના કેનીટેક બાયો ટેકનોલોજીસ કંપનીના પ્રેમલ પટેલે કર્યું છે. પ્રેમલ પટેલે કોરોના કાળમાં ઓક્સિજનની તંગીને જોયા બાદ આ ક્ષેત્રમાં રિસર્ચ કરી સરકારની મદદથી આ ટેકનોલોજી વિકસાવી છે, જેને કારણે હવે સીએચસી અને પીએચસીની તમામ નાની મોટી હોસ્પિટલમાં મેડિકલ ઓક્સિજનની ઘટ નિવારી દર્દીઓના જીવ બચાવી શકશો. કોરોના કાળમાં ઓક્સિજનની તંગી સર્જાતી જે ધ્યાનમાં આવ્યા બાદ મેડિકલ ક્ષેત્રે કાર્યરત કેલીટેક બાયોક્રોલોજીસના મેનેજિંગ ડિરેક્ટર પ્રેમલ પટેલે અને તેની ટીમે દિશામાં સંશોધન હાથ ધરી મેક ઇન ઇન્ડિયા અને સ્ટાર્ટઅપ બિઝનેસ હેઠળ પીએસએ બેઝ 100 એલપીએમથી લઈને 2000 એલપીએમ સુધીના મેડિકલ ઓક્સિજન પ્લાન્ટ તૈયાર કરવાની ટેકનોલોજી વિકસિત કરી છે. આ અંગે કંપનીના એમડી પ્રેમલ પટેલે વિગતો આપી હતી કે આ હવામાંથી ઓક્સિજન જનરેટ કરતો પ્લાન્ટ છે, જેમાં પ્રેશર સેવિંગ એક્સપ્રેશન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે વાપીની જીઆરડીસીમાં આવેલ કેલીટેક બાયોટ્રોકલોજીસ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં તૈયાર થનારા પ્લાન્ટનો ઓર્ડર હાલમાં ખૂબ જ સુરતના મહુવા ખાતે આવેલ પીએચસી સેન્ટર ખાતે ગુજરાત સરહદ તરફથી મળ્યો છે, જેથી મશીનને રવાના કરતા પહેલા હિન્દુ માન્યતા મુજબ પૂજા અર્ચના કરી હતી. પ્રેમલ પટેલ દર મહિને આવા 50 પ્લાન્ટ તૈયાર કરી શકવાની ક્ષમતા ધરાવે છે. તેમની કંપનીમાં 120 કામદારે રોજગારી પૂરી પાડે છે. તેમ કહી શકાય કે એક સમય દેશમાં ઓક્સિજનની તંગીને કારણે અનેક દેશવાસીઓ કોરોનાના ખપ્પરમાં હુમાઈ ગયા હતા, પરંતુ હવે આ જ ઓક્સિજન માટે પ્લાન્ટથી દેશના નાગરિકોને રોજગારી મળી રહી છે અને દર્દીઓના જીવ બચી રહ્યા છે. મારું નામ પ્રેમલ બાબુભાઈ પટેલ છે. હું કેનીટેક બાયોટેકનોલોજીસમાં એમડી તરીકે મેનેજિંગ ડાયરેક્ટર છું. આ મશીન અત્યારની જે પરિસ્થિતિમાં આપણે જે ઓક્સિજનની અછત જે જોઈ છે લાસ્ટ કોરોનાની લહેરમાં, એના માટેનું પીએસએ બેઝ જગવિખ્યાત પીએસએ ટેકનોલોજીથી ઉત્પન્ન થયેલું પીએસએ બેઝ ઓક્સિજન પ્લાન્ટ છે. આટલા જે સમયમાં પાછલા સમયમાં જે અમે મહામારીમાં જોયું છે કે જેમાં ઓક્સિજન માટે લોકો મરતા હતા, તો એ જોઈને અમને એવું કહી થયું કે આપણે આ દેશમાં ઓક્સિજનની અછત પૂરી કરવા કંઈક કોન્ટ્રીબ્યુશન કરીએ. અને અમારી મેં અને મારી ટીમ એના પર લાસ્ટ એક વર્ષથી કામ કરતી હતી અને આ મશીન અમે બનાવ્યું છે. અમે અત્યારે જ નવી ફેક્ટરી સેટઅપ કરી છે ફૂલ ઓક્સિજન પ્લાન્ટ્સ બનાવવા માટે. એમાં અમને સરકાર તરફથી જે પીએમ કેર ફંડમાંથી જે સ્કીમો હતી એમાં 2 કરોડ રૂપિયા સુધીની સહાય મળી છે. પ્લસ સરકાર તરફથી અમને મેક ઇન ઇન્ડિયા અંતર્ગત પણ ઘણા બધા ઓર્ડર્સો મળે છે, જેનાથી અમને અમારી ટીમને અત્યારે આરએનડી રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ અને આના પ્રોડક્શન માટે અમે વધારે સ્ટ્રોંગ બનશું આગળ જઈને. મેડિકલ ઓક્સિજનમાં મેડિકલ ઓક્સિજન અત્યારે આ પરિસ્થિતિમાં અને આવનારા દિવસોમાં બહુ જ જરૂરી છે, અને એના માટે આ જે ટેકનોલોજી છે જેમાંથી હવામાંથી ઉત્પન્ન થશે ઓક્સિજન, એટલે આવનારા દિવસોમાં પૂરું સંપૂર્ણ ભારત ઓક્સિજનના અછતથી મુક્ત થઈ જશે. અમારા આ મશીનમાં અમે આ જે મશીન બનાવ્યું છે ફૂલ્લી ઓટોમેટિક એચએમઆઈ પેનલ સાથે પીએલસી કંટ્રોલ મશીન બનાવ્યું છે. આમાં જે આપણા શ્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જે થોટ્સ હતા કે આઈઓટી એક હોવું જોઈએ ઓટોમાઇઝેશન, એટલે આમાં એ આઈઓટી ઓટોમાઇઝેશન છે જેમાંથી આના ડેટા જે હશે, પ્યોરિટી કેટલી આવે છે, ફ્લો કેટલો આવે છે, કેટલું વપરાશ થાય છે, એ બધા ડેટા અમારા કમાન્ડ સેન્ટર જે અમારું હેડક્વાર્ટર્સ હશે એમાં અમને બેક ટુ બેક મળશે, જેનાથી કરીને અમે સર્વિસ પ્રોપર આપી શકશું અને આ મશીનનું ખાસ યુઝ પ્રોપર થાય એવી અમે મોનિટર કરી શકશું. અમને અત્યારે ઘણી બધી ઇન્કવાયરીઓઝ આવે છે પ્રાઇવેટ સેક્ટરમાંથી, ગવર્મેન્ટમાં ટેન્ડર્સો અમે મળે છે. અત્યારે અમને મોર ધેન 100થી પણ વધારેનો ઓર્ડર્સ મળી ગયો છે અને જેના પર અમે કામ કરીએ છીએ. અમારા મશીન્સ મહારાષ્ટ્ર ગવર્મેન્ટમાં સાયન બીએમસીમાં સાયન હોસ્પિટલમાં ઇન્સ્ટોલ થયા છે, દિલ્હીમાં મેટ્રો ગ્રુપ ઓફ હોસ્પિટલ્સમાં ઇન્સ્ટોલ થયા છે. અત્યારે જ અમને ગુજરાત ગવર્મેન્ટનો સુરત જિલ્લાનો ઓર્ડર મળ્યો છે, જેમાં સુરત જિલ્લાના દરેક સીએચસીમાં અમે આ મશીન ઇન્સ્ટોલ કરીએ છીએ.
લોકલ ફોર લોકલ ના આધારે તમે આ એક ઇન્સ્ટ્રુમેન્ટ જે આખા તૈયાર કર્યું છે, કેવી ખુશી થાય છે? અમને બહુ જ ગર્વ મહેસૂસ થાય છે કે અમે દેશ માટે અત્યારના સમયમાં કંઈક કોન્ટ્રીબ્યુશન કરીએ છીએ. હું માનું છું કે આ જે એક મારું સાહસ છે જે આપણા ગવર્મેન્ટના પ્રોત્સાહનથી જે થયું છે સ્ટાર્ટઅપ ઇન્ડિયા અંતર્ગત અને મેક ઇન ઇન્ડિયામાં, તો ઘણા બધા મારા જેવા નવજુવાન આમાં હવે રસ લેશે કંઈક અને કંઈક નવું કરશે, જેનાથી આપણાને દેશ માટે આપણે મેડિકલ સેક્ટરમાં હવે સેલ્ફ રિલાયન્ટ થઈએ. અમને અત્યારે ઘણી બધી ઇન્કવાયરીઓઝ આવે છે પ્રાઇવેટ સેક્ટરમાંથી, ગવર્મેન્ટમાં ટેન્ડર્સો અમે મળે છે. અત્યારે અમને મોર દેન 100થી પણ વધારેનો ઓર્ડર્સ મળી ગયો છે અને જેના પર અમે કામ કરીએ છીએ. મારા મશીન્સ મહારાષ્ટ્ર ગવર્મેન્ટમાં સાયન બીએમસીમાં સાયન હોસ્પિટલમાં ઇન્સ્ટોલ થયા છે, દિલ્હીમાં મેટ્રો ગ્રુપ ઓફ હોસ્પિટલ્સમાં ઇન્સ્ટોલ થયા છે. અત્યારે જ અમને ગુજરાત ગવર્મેન્ટનો સુરત જિલ્લાનો ઓર્ડર મળ્યો છે, જેમાં સુરત જિલ્લાના દરેક સીએચસીમાં અમે આ મશીન ઇન્સ્ટોલ કરીએ છીએ. લોકલ ફોર લોકલના આધારે તમે આ એક ઇન્સ્ટ્રુમેન્ટ જે આખા તૈયાર કર્યું છે, કેવી ખુશી થાય છે? અમને બહુ જ ગર્વ મહેસૂસ થાય છે કે અમે દેશ માટે અત્યારના સમયમાં કંઈક કોન્ટ્રીબ્યુશન કરીએ છીએ. હું માનું છું કે આ જે એક મારું સાહસ છે જે આપણા ગવર્મેન્ટના પ્રોત્સાહનથી જે થયું છે સ્ટાર્ટઅપ ઇન્ડિયા અંતર્ગત અને મેક ઇન ઇન્ડિયામાં, તો ઘણા બધા મારા જેવા નવજુવાન આમાં હવે રસ લેશે કંઈક અને કંઈક નવું કરશે, જેનાથી આપણાને દેશ માટે આપણે મેડિકલ સેક્ટરમાં હવે સેલ્ફ રિલાયન્ટ થઈએ.